હલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ સુપર સૈલ્યા. હું પ્રીતિ પટેલ આજે ફ્લાવર બટાકાનું શાક લઈને આવી છું. તેના માટે મેં ફ્લાવરને કટ કરી લીધા છે, બટાકા આ રીતે કટ કર્યા છે. આપણે એમાં લીલા મરચાં અને લસણ નાખીશું. મસાલાના ડબ્બામાંથી આપણે નાખીશું રઈ, જીરું, હળદર, લાલ મરચું. ધાણા જીરું આમાં નથી એડ કરવાનું, વઘારમાં હિંગ પણ એડ કરીશું. તો ચાલો વઘાર સ્ટાર્ટ કરીએ. તો તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. હિંગ નાખીશું સૌ પ્રથમ, ત્યાર પછી આપણે એડ કરીશું રઈ, રઈ ચટચટ થવા દઈશું. આમાં જીરું એડ કરીશું, લસણ અને લીલા મરચાં, લસણને આપણે થોડું પિંક થવા દઈશું ત્યાં સુધી આપણે એને સાંતળીશું. મરચાં પણ સરસ ફ્રાય થઈ જશે ત્યાં સુધી. તો લસણ આપણું હલકું ગુલાબી થઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું લાલ મરચું, હળદર અને સહેજ આપણે શેકીશું. મરચું બરવું ના જોઈએ. હવે આપણે થોડું આમાં પાણી એડ કરી દઈશું. એટલે આપણું મરચું બળશે નહીં. હવે આપણે કાપેલા ફ્લાવર અને બટાકા એડ કરીએ. સોલ્ટ એડ કરી દઈશું. હવે સરસ બધું હલાવી દઈએ. હવે આપણે થોડું હજી પાણી એડ કરી અને ઢાંકણું ઢાંકી દઈશું. લસણથી આ શાકનો ફ્લેવર જ એટલો સરસ ચેન્જ થઈ જાય છે. તો થોડું પાણી એડ કરીએ આપણે. હવે આપણે એને ઢાંકી દઈશું. તો ઢાંકી દઈએ આપણે. હવે ને આપણે 10 મિનિટ સુધી ચડવા દઈશું, પછી જોઈશું. તો હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે, ખોલીને જોઈશું. સરસ ચડી ગયું છે. તમે દરેક શાક મારા જોશો એમાં તેલ ખૂબ જ ઓછું હોય છે. ઇફ યુ વોન્ટ યુ કેન ગાર્નિશ ઇટ વિથ કોરિએન્ડર લીવ્સ. ધાણાથી આને તમે ગાર્નિશ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ઇઝી, સિમ્પલ, ટેસ્ટી રેસીપી સારી લાગી તો મારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન બટન પ્રેસ કરજો નવા સબસ્ક્રાઈબર્સ હોય. એન્ડ થેન્ક્સ. કીપ વોચિંગ ઓલ અવર વિડીયોઝ.